नमस्ते विद्यार्थी मित्रों, नोबल स्कूल ग्रुप ने ऑनलाइन एजुकेशन में आप सर्वनु हार्दिक स्वागत करू छु। आज आप धोरण 8 आप विषय छे गणित, एमा तमारो चैप्टर छे के एक चल सुरेख समीकरण। आज आप तमारे जे पाठ्यपुस्तक छे एनु चैप्टर स्वाध्याय 2.1 चालू करिए छे। एना पहेला 1 થી 6 दाखला छे ए आज आप जोशु। ટૂંકમાં તમને સમીકરણ આપેલા છે એનો આપણે શું કરવાનું છે, ઉકેલ કરવાનો છે। થોડું ઘણું તમે આના વિશે સાતમામાં શીખીને આવ્યા છો એટલે સરળ ટોપિક છે। સમીકરણ હોય એનો ખાલી તમારે શું કરવાનું છે, અહીંયા ઉકેલ લાવવાનો છે। તો આપણે જોઈએ x માઈનસ 2 બરાબર 7। તમારી પાસે આટલી માહિતી છે x માઈનસ 2 બરાબર 7। હવે આપણે શું કરવાનું છે જોઈએ। અહીંયા જો આપણે x નો જવાબ લાવવાનો છે, x બરાબર શું થાય એ તમારે મેળવવાનું છે। તો અહીંયા જો આપણે શું કરીએ, આ 2 માઈનસ છે ઓલી બાજુ જોઈએ તો કેવા થઈ જાય પ્લસ। એ તમે ધોરણ 7 ના બધા નિયમો શીખ્યા છો કે માઈનસ હોય તો ઓલી બાજુ બરાબર ની ઓલી સાઈડ થઈ તો એની નિશાની શું થાય બદલાઈ જાય। હવે 7 પ્લસ 2 કેટલા થાય તો કે 9 થશે। કેટલા થાય તો કે 9 થાય x બરાબર 9। તમારા પહેલા દાખલાનો જવાબ આવી ગયો, સાવ સરળ છે। જે તમને પૂછ્યું છે x ની કિંમત તમારે ટૂંકમાં મેળવવાની છે, x ની કિંમત આપણને કેમ મળે, જો માઈનસ 2 છે ને ઓલી બાજુ જવા દો તો એ શું થઈ જાય પ્લસ, 7 પ્લસ 2 બરાબર 9। તો કે x બરાબર તમારો જવાબ આવી ગયો, x બરાબર શું છે 9। બીજો દાખલો જુઓ y પ્લસ 3 બરાબર 10। અહીંયા શું કરવાનું છે, y ની કિંમત મેળવવાની। અહીંયા પણ આપણે શું કરશું એમ જ, અહીંયા 3 પ્લસ છે બરાબર ની ઓલી બાજુ જઈએ તો શું થઈ જાય માઈનસ। 10 માંથી 3 જાય તો કેટલા વધે, તો કે 7 વધશે। એ તમારું શું થયું કહેવાય આન્સર, ટૂંકમાં y ની કિંમત તમારે મેળવવાની હતી। હવે એના પછીનો દાખલો જો, 6 બરાબર z પ્લસ 2। આ શું છે તમારું, z છે અને આ શું છે 2। તમારે z ની કિંમત મેળવવાની છે, શું મેળવવાની છે z ની કિંમત। હવે અહીંયા 2 પ્લસ છે ઓલી બાજુ જઈએ તો કેવા થઈ જાય માઈનસ થઈ જશે કે નહીં। 6 માંથી 2 જાય તો કેટલા વધે, 4 વધે। એટલે કે ટૂંકમાં z બરાબર શું થઈ જાય, આપણે અહીંયા z બરાબર 4। આમ કહો કે આમ 2 થાય છે એક જ સરખું થશે। એના પછીનો આપણે ચોથો દાખલો, આમાં ખાસ શીખવાનું છે જો, ઘણા શું કરશે ચોકડી ગુણાકાર કરશે ભાગાકાર કરશે પણ એમ કરવાનું નથી। આ આખું પદ છે એને પડી બાજુ લઈ જવાનું, કરતા હતા આને પ્રમાણે જ અહીંયા કેમ s ની કિંમત પહેલા દાખલામાં લઈ લઈ એમ જ આ દાખલામાં કરવાનું છે। રકમ તમારે શું છે, 3 ના છેદમાં 7 પ્લસ 1 બરાબર 17 ના છેદમાં 7। અહીંયા શું કરવાની છે, x ની કિંમત મેળવવાની છે। અહીંયા જો આગળ કઈ નિશાની ન હોય એટલે કોઈ નિશાની આપણે સમજવાની હોય છે પ્લસ ની, જો અહીંયા પ્લસ છે ઓલી બાજુ જઈએ તો શું થઈ જાય માઇનસ થઈ જાય। હવે આનો આપણે શું કરવાનું હોય, લસાઅ લેવાનો હોય છે। તો અહીંયા જો 2 ના છેદ કેવા છે સરખા, તો આપણે 7 લસાઅ લઈ લીધો। હવે 17 માંથી 3 જઈએ તો કેટલા વધે, તો કે 14 વધે। તો અહીંયા જો છેદ ઉડે છે
મોડી વાત થઈ જાય એટલે માઈનસ કરો પણ ઈ છે તમારો ખોટો છે અહીંયા 6x ઈ આખો એક ચલ સહગુણક છે સહગુણક એટલે શું થાય ટૂંકમાં 6x બે શું છે સાથે છે તો આ 6 છે ઈ x ની સાથે શેના સંબંધમાં છે ગુણાકારના સંબંધમાં થાય તો અહીંયા વચ્ચે કે પ્લસ ની નિશાની હોય તો આપણે એને પ્લસ સમજી શકીએ પણ અહીંયા જો 6x એટલે વચ્ચે બે નો સંબંધ શું છે ગુણાકાર આપણે બોર્ડમાં કરીએ છીએ એ તમારે બાકીનું જે ગણિતની બનાવેલી છે એમાં કરવાના રહેશે.